હાલ હાલ ચેક હાલ હાલ ચેક હાલ હાલ ચેક હાલ હાલ ચેક હાલ ચેક હાલ ચેક હાલો ચેક હાલો હાલો ચેક હાલો હાલો ચેક હાલો હાલો ચેક હાલો હાલો ચેક હાલો
હાલો આજે જગદંબા જોગમાયા 9 લાખ લોબડિયાળી બલજાર ભેડિયારી દેવડા ઢાળી કરોડ કાંટાળી સુખ દુઃખ ને તારો કવિ તો ન્યા સુધી કે મોટે બોલો માં પછી હાસુ નાનપણ સાંભળે મોટો પતણી મજા મને કડવી લાગે કાગડા આજ આનંદ આજ ઉસરંગ આજ નેનો માને સખી અમારે આંગણે આજ કાં તો કંચન વર્ષા મેઘ બાપ એવી જગદંબા લીમડીના આંગણાની અંદર ભગવતી જન પરગણાની અંદર બેઠી એવી સાહેબ દી ઉગે ને હવારના પોરમાં પ્રભાતનો પોર બને રાજા કરણની વેળા બને અને ઉઠીને જો કદાચ એનું નામ મોઢામાંથી નીકળી જાય ને કે મારી લીમડીના ટોડે બેઠેલી મારી અઢી આંકડીની મેલડી એવી ભગવતીના સાનિધ્યની અંદર અમે તમે બધા ભેગા થયા છે ત્યારે અને સાહેબ અહીંયા ભગવતીનો જયારે નવરંગો માંડવો નાખ્યો છે પણ એનેથી ગર્વની અને સાહેબ મનની અંદર હરખ આવી એવી વાત હોય ને તો સાહેબ આ ભગવતી મેલડી શું ન કરે ગયા વર્ષે 21 દીકરીના સમૂહ લગ્નનું આયોજન અમારા શાંતિ ભુવાએ કર્યું હતું સાહેબ અને મેલડીએ કીધું દુનિયામાં હું દેવી દુબળી નથી જો આવતા વર્ષે આવો ને આવો એકવી દીકરીનો જગન ન કરાવું ને તો દુનિયામાં હું અખાડાના જોગીના બાવાના ધોણાની ગાંડી મેલડી ન કહેવાય બાપ મેલડી ન કહેવાય બાપ તો સાહેબ આજનો માંડવો અને કાલનો તારીખની અંદર એકવી દીકરીના જને સમૂહ લગ્નનું જેને આયોજન કર્યું છે ને આ બીજો સમૂહ લગ્ન છે એકવાર સાહેબ અમારા શાંતિ ભુવાને એકવાર જોરદાર તાલીથી વધારેલો સાહેબ ક્યાં બાત અને બહુ સમજવા જેવી વાત છે સાહેબ આપણે એક દીકરીનો પ્રસંગ કરવો હોય ને તો આપણને પાણી ચડી જાય પણ સાહેબ અઢી આંકડી મેલડી ગ્રુપ દ્વારા જે આયોજન જે કરેલું છે એમાં અને જે શાંતિ ભુવાના મોઢામાંથી શબ્દ પડે ને એટલે અઢી આંકડી ગ્રુપ ઝીલી લે અને સાહેબ એ ગ્રુપની જે આ આજની તારીખ ને કાલની તારીખનો જે માહોલ છે ને સાહેબ થાક તડકો ટાઈડ વરસાદ આ કાંઈ નડે નહીં એવી ભગવતીના સાનિધ્યની અંદર બેઠા છે એટલે બે હાથ ઊંચા કરી એક વાર જોતા જય બોલાવવાની જય બોલાવવા બાપ લાગે અમને આપી દેજો અમે લેતા જશો પણ માનો પ્રસાદ લીધો હોય ભગવતીના સાનિધ્યની અંદર બેઠા છે ત્યારે એ જય બોલવામાં પાપ લાગે અમને આપી દેજો હા સમજણ બોલ ચામુંડા માતની જય મેલડી માતની જય ખોડિયાર માતની જય આદિ શક્તિ માતની જય મોહગલ માતની જય हिंदवा जय हनुमान जी महाराज जय जोगणी मातनी जय जीवनानाथ जय अवलमान जय गिरनारी महाराज जय नमः पार्वती उदय हर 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 महादेव
તો દુડાણો ન મારે દક ભોંજણો મોયા સદાઈ બાવો કનો સમરથા મારા વીરા છે તને બદલાવજીઓ પુત્ર ન દગણે તો મારી શાંતિ કરણમાં જગ ભરાર અને મારી કડાલ ખડા જોને ભવ થાય પણ નમો મારી તને જોને યાદ નારાયણી જી ઈશ્વર રૂપ તમારો વેરા સરસ્વતી માં સુરદીજીઓ અનમનમતી આપજો ઓ એ પણ મારી ભૂલેલા અક્ષર બતાવજો અરે રે તારા ગુણ લાઈ ગાવા મારી દિનરા માતાનો વિના તોરી અખોર નાગણી હા ઓલા પિતા મારા વીર ખેતલા શંકર ભગવાન જેવા છે પણ ધનારવતી નાગાણી તને નેણો માન રખ્યો નાગનો મારા વિરાટ ખેતલા ભાણે જય ખેતલા જય ખેતલા ઓઢો ન જાણો વીરા ખેતલા લઈ પ્યાર મારે
પછી કુવાડે થાને મારા વીરા બેઠો રે રે અરે રે તને બધા મનાઈ આવશે એ મારી 33 કરોડ દેવના હા બારુકા, હા બારુકા. મારો ભેગલ માલો રાજા, મારો ભેગલ માલો રાજા. સામે જે મિત્રો અમારા એમને નમ્ર વિનંતી કે આ બાજુ ઘણી જગ્યાએ હેઠે બે જાવ, આ બાજુ બધા નજીક આવતા રહો. એ માતાજીને માનતા હોય ને માતાજીના માંડવામાં આવ્યા હોય તો બધા બધા નમ્ર વિનંતી હેઠે બે જાવ, આ બાજુ બે જાવ. હા હા, ઘરના ડાયરા છે, બે જાવ. હા બે જાવ. અને માતાજીના બાનાધારી ભુવા ગામો ગામથી આવ્યા છે વાલા. આપો સોચીલે જજી સમુંડા વહે અમારી વહે આખી દુનિયાનો દાતા પણ મુખાને દેને મારી ચામુંડા ભોજો બોલો જગરે સતરાયો ચામુંડા
મારી ધરતી નો દિલે ભાર પણ મારી ધીમે રે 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 ધીમે ધીમે ભરો ને મારી ચામુંડા દેવી પામ પતાળમાં શેષ નાગની કોટડાના ગાંગડાની માથે મારી ભગવતી ખાંડિયા ત્રિશુલની માથે બેઠેલી વિહા ભુજાની સામુંડા મારા કાળિયાને કહેશે કાળિયા એ તારા વાળના પાટિયા ભાંગી અને જગતની અંદર હું કોટડાની કાળી નાગણ ચામુંડા જો કદાચ એ તારો જમણો હાથ ચાલી અને દુનિયામાં જો તને બહાર ન કાઢું ને તો હું કોટડાની કાળી નાગણ ચામુંડા ન કહેવાય જય ચામુંડા આ પંકજ સાઉન્ડ બોટાદ આ પંકજ સાઉન્ડ બોટાદ એ ચામુંડિયા આવશે રે ટુકડા માંગશે માં એ ચામુંડિયા આવશે રે દુખડા ભાગશે રે મારી તારું અજવાળું દુનિયામાં દેખાય છે તારા મટડે બોલે છે નીના મોર મારી અવસર એ મારી અવસર આયો તમારે આગળ મારી જેદી એક મેણ વચન ને કારણે મારા મોમરિયાના એ
વીર મે રખ્યો ઈ ભાઈ પણ મારી તાંબા રે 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 તાંબા વરને મારી ખોડિયાર જેદી તું ભલે બોલો બોલો અરે રે તારી મુખમાં હતા મારી ખોડિયાર લોઢા દાદા મારી ગાવા એક સર મારી વિધાતા લખી ગઈ મારી કાલિકા અમારા લે કન કંકુને કંકાવતી એને મારી હાથમાં અરે રે ઓલા કંકુ ના કરી દેને એ મારી ગંડક બાવાની કાલિકા જય ગઢ પાવાની કાલિકા જય ગઢ પાવાની કાલિકા બાવો ગઢ તને વાલો કાનુડીમાં બાવો ગઢ તને વાલો કાનુડીમાં પાવગઢ તને વાલો કાનુડીમાં એ પાવગઢ તને વાલો પાલુડીમાં પાવગઢ તને વાલો પાલુડીમાં એ જગમાલિયા મન બાવાની દીવીને અન ખોજાવ્યો જગમાલિયા મારા દીકરા મન પાવાની દેવીને જગમાલિયા મન પાવાની દેવીને અન ખોજાવ્યો જય કાલિકા જય કાલિકા જગમાલિયા મારા દીકરા મારા દીકરા મારા દીકરા જગમાલિયા મન પાવાની દેવીને અડકો લાગ્યો હા વિશાલ
હાલો હાલો અહીંયા અને સાહેબ આજ બહુ આનંદની વાત છે કે અહીંયા આજે આપણા માતાજીના માંડવાની અંદર જેને હોનાની હાંકડેથી બાંધીને લાવો ને તોય નો જડે એવા આપણા લોક ગાયક ગુજરાતના લોક લાડીલા કલાકાર ખીમજીભાઈ ભરવાની અહીં હાજરી છે માં મેલડીના માંડવા. એકવાર જોરદાર તાળથી વધારેલો છો. હા બલોલ, હા બલોલ. સાહેબ ભગવતીના માતાજીના માંડવાની કૃપા તો જુઓ કે જે લોક લાડીલા છે ને કહેવાય સાહેબ, જે રાહડાથી માંડી સંતવાણીની દુનિયાની અંદર જેનું નામ બહુ મોટું ગુંજી છે એવા બોલોલ ગામના આંગણાના રહેવાસી હાલ રાજકોટ ખીમજીભાઈ ભરવાડ ડાંગર સાહેબ ભગવતીના માતાજીના માંડવાની અંદર આવ્યા છે. ગૌ ગર્વની વાત છે. આહા એવા 1000 એક રૂપિયો ભગવતી માતાજીના માંડવાની અંદર રામ ભરોસે આવે છે સાહેબ. ધન્યવાદ. અને સાહેબ અહીંયા જે આવવાનું છે ને સાહેબ, અહીં જે પણ નાનું ફંડ આવવાનું છે ને સાહેબ, એ કોઈ ઘરમાં નથી રાખવાનું. મોહનભાઈ અહીં નથી રાખવાનો સાહેબ. જેને સેવા ભૂષણનો દરજ્જો જો મારી મેલડી દઈ જતી હોય 5-25 રૂપિયા ઘરના વાપરીને જો કોઈ એકની દીકરીનો જગન કરે ને, એ દુનિયામાં એનેથી મહાન કોઈ મેલડીથી મોટું ન હોય બાપ સાહેબ. આપણી હાટું પોતાની હાટું થઈ નહીં, આ રાત દીના ઉજાગરા કરી અને ગામો ગામ શેઠે સીમાડે બધે રખડી અને દીકરીઓની હાટું થઈને ભીખ માગીને જે રૂડો પ્રસંગ કરે ને, એ આ ગોખલામાં બેઠેલી મારી મેલડી કરીએ કે બાકી કોઈની કામ નથી સમજો. અને સાહેબ અહીંયા જે પણ પ્રસંગ છે એ કોઈ લેવા હાટું નથી કર્યો, અહીં તો દેવું પડે સાહેબ. દસુબા અહીં દેવું પડે, કારણ કે અહીં તો મારી મેલડીનો પટાંગણ છે ને, એકવી દીકરીના સમૂહ લગ્નના ફંડ ની અંદર આ જે પણ રૂપિયા આવવાના છે ને એ એમાં વપરાવાના છે, ઘરમાં નથી રાખવાના સાહેબ. અહીંયા એવા દાતા પડ્યા છે સાહેબ. અને અમારા શાંતિ ભુવાને કહી દીધું છે, ભુવાજી એક વર્ષ બીજું વર્ષ પણ મારી મેલડી કરે એવું કોઈ નો કરે, મારી મેલડી આપે એવું કોઈ નો આપે. હો બાપ, એ અહીંયા પ્રત્યેક દાખલો બેઠો છે સાહેબ. એક વાર કરાવે ને તો પરસેવો છૂટી જાય, બીજી વાર કરે ને તો આંખના તારોડિયા દેખી જાય. પણ સાહેબ આ 2025 ની અંદર આજે જે કાર્યક્રમ કર્યો છે ને, આજે જે પણ આયોજન કર્યું છે ને, બીજા સમૂહ લગ્ન કર્યા છે ને, મારી મેલડી તો કહે છે ત્રીજા વર્ષે જો ન કરાવું ને તો દુનિયામાં અઢી શબ્દનો વ્યવહાર મેલડી નો હોય બાપ. એ આપણે કાંઈ કરવાનું નથી, આપણે કાંઈ કરવાનું નથી. પણ મારી મેલડી તો રાતે સપનામાં આવીને મારા શાંતિ ભુવાને કહી જાય, બેટા જીવનમાં જીવી ત્યાં સુધી આ શરીરની અંદર આ કાયાની અંદર તારી એક એક લોહીનો કતરો રે ત્યાં સુધી જીવત રહે ને, ત્યાં સુધી તો એકવી દીકરીને અહીંથી રંગે સંગે ન વળાવું ને તો વાઘોરીના ધોણાની કાળી નાગણ મેલડી ન કહેવાય બાપ. સાહેબ આ લેવું પડે સાહેબ, લેવું ન પડે સાહેબ. અને ભગવાને આપ્યું, માતાજી આપ્યું છે ને, કદાચ ઠાકરે આપ્યું હોય તો અહીંયા એ દીકરીઓના લાભાર્થ લેવાનું છે સાહેબ. એ હાથ ને દીધું માથું પગે લાગીને કે આ અમારે કાંઈ નથી લઈ જવાનું સાહેબ. બહુ મજા કરશો, બધી કરવાની છે ને. આ ભગવતી મેલડી બેઠી છે, મજા કરાવશે ને કરાવતી આવશે ને. હજી યુગે યુગે મેલડી તો સાહેબ મજા કરાવતી આવે છે. મેલડી થી જગતમાં મોટું કોઈ નથી. અમે તો એમ કહ્યું છે કે આ એમ મેલડી વાળો હોય, કોઈ મોળો ન હોય ને મોળો હોય મેલડી વાળો ન હોય. એ કોલર ઉપર જો કાળો ડાઘ પડ્યો હોય ને ગાંડા, અને દુનિયામાં કોલર ઉપર ડાઘ કાળો પડવા દે ને તો કોઈ અમારા રાફડામાં બેઠેલી અમારા વડવાના પુનારથની એ દુનિયામાં જગતમાં ખંડિયાની મેલડી ન કહેવાય બાપ. એ જાણે પાલે નદીએ નાળે શેઠે સીમાડે બેઠી હોય અને કદાચ નાના એવા ધૂળના ધડીમલાની અંદર કોઈ અમારા ઓડે જાંજે એમ કહે છે કે નાનો એવો ધડીમલો કર્યો હોય, એની અંદર મારી મેલડીને બેહાડીને કીધું હોય, જોજે મારી દુનિયામાં તારી સિવાય કોઈ નથી. એ દુનિયામાં કદાચ હું ગાંડી મેલડી કહું, જેનો કોઈ ધણી ન થાય એનો ધણી બની જો દુનિયામાં રાજા ન કરું તો દુનિયામાં ધડીમલાની કાળી નાગર મેલડી ન હોય બાપ.
એટલે અહીંયા ભગવતી માતાજીના બાનાધારી ભુવા હોય એમને નમ્ર વિનંતી કે આવી જાય મારા વાલા. બાપો મારી કોટ દેખી મારી સમુંડા કદમ માંડિયા મારી માંડિયા રે મારી માંડિયા મારી મેહો તારો સમુંડા ભાઈગો જાય બોલ્યો પાડો પાડો પડસાંદે નહીં મારી સમુંડા સમુંડા આ સરકારી મનનો ધને મારી પૂજારી મારી સામુંડા ઓલા પાડા ને મારી નવા હાકળે અરે રે મારી ઓલા ભુવા વગર મારી ખોડિયાર જેવી ભાગ્યમાં પણ ઓલા ચડાવો એ ઓલા દેશના કોઈ ગુંગસિયા ભુવા ને ઓલા ગોતા ઉકેલે મારી ગાડી ખોડિયાર ભલો ભલો મારા મામડિયા સારણનું ધરમ મારી ખોડિયાર જોઈએ
વેતની મારી કાળી નાગણી કહેવાય હાય મેલડી મારી વેણ જાય મારી મેલડી કે મારા વેણનો વટાવ જાય તો મન જગતમાં મન કાળી નાગણી મેલડી ને ખોટ પડી જાય મરી ક્યાં ગઈ મારી હવા વેદની મારી મેલડી કાળી નાગણી રી રી મારી ગગુ ભાના વ્યવહારની દીવી ભલો ભલો મારી કુડા કંડિયાની કાળી નાગણી મારી મેલડીનો ખોટો સાળો કરાઈ ના દુઃખ પડે વિપત પડે વહમી વેલા પડે અને ઓશિયાળો આહુડું એક આંખ માંથી પડે જો દુનિયામાં કંડિયામાં બેઠી હોય તો ભલે જાળે પાને નદીએ નાળે બેઠી હોય તો ભલે ઉપર અને નીચે ધરતી દુનિયામાં તમારો કોઈ હાથ ચાલવા વાળો ન હોય ને કદાચ એક જ ભરોસો મેલડી નો હોય અને એની આગળ જઈને ખોળો પાથરીને આંખમાંથી એક આહુડું પડે જો દુનિયામાં જો આહુડાનો હિસાબ લઈ એ મારી કુડા કંડિયાની કાળી નાગણી જો મેલડી આવે નહીં ને એ તો રાફડાની કાળી નાગણ મેલડી નો કહેવાય બા મારી મેલડી ભગવતી ભાવથી રમાડવો હોય ત્યારે એ તુજ કોરટ મારો તુરે કાયદો મારો કરી દે ગુના માફ મેલડી જજો મારો અનામાં મેલડી વાળા હોય ને હાથ ઊંચો કરો મારવો બોલ્યો મેલડી ને માનતા હોય ને મામા એટલા માટે આઈ એમ મેલડી વાળા છીએ અમે મેલડી ના દીવાના બોલો બોલો મેલડી મેલડી કરતા જીવડો જવાનો તારો માડી હવે તારો લેવાનો મેલડી મેલડી માડી તારો થઈને રેવાનો જાજુ આવે મારી મેલડી જાજુ આવે મારી મેલડી એ તું જ મારી કોરત જાને તું જ મારો કાયદો હરી દે ગુના માપ મારી દાજ સાય મારો
બધા એક હારે હું વાત કરીને કહેવાય કેવું આઈ એમ મેલડી વાળા છીએ રે અમે મેલડી ના દીવાના હા મારું બા હા મારું બા મેલડીમાં હાલો હા હાલો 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 એવો ધરતીનો ભાર જિલ્લો આયુનો આગેવાન મારા વીર ખેતલિયાને યાદ કરતા હોય આયુ પહેલા મારા વીર ખેતલા તને પૂછું અને તને વધાવશો હાસા મોતીડે હાલો કોઈ મઠ મંદિર હોય કોઈ માતાજીનો પાલક હોય ને પેલા મારા વીર ખેતલિયાનું જ્યાં બેસણું હોય મારા વીર ખેતલિયાને પેલા યાદ કરતા હોય બોલો અને ઈ મારો આયુનો આગેવાન મારો ધરતીનો ભાર જિલ્લો મારા વીર ખેતલાને યાદ કરતા હોય ત્યારે માતા જા હારે બા માતા તોડી અખર જોને નાગણી રે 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 પિતા જા હારે બા પિતા તારા શંકર જેવા દેવ રે રે ધનર જા હારે બા ધનરવતી નાગણીએ તન નેણો માથે નિરકો એ મોજો નવકુળ નાગનો પાણે દે રે રે
એ રામો જા હરે રામ રામ ને વાલી રામ કરી સીતા ને વાલા રામ એ ઓલા ભમરા ને વાલા એના ફૂલડા રે આધાલો એ હાલો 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 બાપ જાઓ ઓલા અમદાવાદ છે એ ઓલા નાટા હવે રામને મળવા રે मारी होती न मारी चामुंडा जदी ऊंढण में हन ओलो हरावो ई डुंगर लई होडमा पण जागो जागो मारी जुग पेलानी मा चामुंडा जोगणी अरे रे मारी जागी न देने मारी चामुंडा तू जवान मरी जो हो बिल के काया ना करूं मारी चामुंडा तुम कोडिया कोडिया अरे रे मारा देहो ना पूरी दो मारी चामुंडा तुम दिवे पण मारी ओला पुतर रे अरे रे मारी पुतर ने रथी ओला जहला ने पे अरे रे ओला मरा पछी सेवायो कोण करे मारी चामुंडा मारी होमल दे पर मार गेंबे हूँ तारा मठनी सोने बा हनोला पुतो बिना मारी खोरी यार उठू ना कौन देने देने मारी खोरी यार मन खाना रो एक पुत्र परिवार मारा वाजिया मेरा भाग्य मारी गुंगसिया मारी डोगराना ने खोड़िया ऐ खोड़िया ऐ खोड़िया काल विशाल भाई काल भगवती खोड़ियार जयंती છે સાહેબ અને અત્યારે ભગવતી મારી ખોડિયારની હાજરી થઈ છે અને મારી ખોડિયાર હોનાના રથડાની માથે બેન રૂમઝુમ કરતી આવે અને દુનિયામાં જો મારી ખોડિયાર કે જો મારું કોઈ ખોટું પડે નહીં ખોટાની હું ખોડિયાર હોય નહીં એ દુનિયામાં મારું નામ લઈને હાલ્યા જાય અને જગતમાં જો કવેડાનો કાંટો વાગે તો મને મોમડિયાની ગાંડી ખોડિયારને ખોટ પડે બા ખોડિયારને ખોટ પડે બા જય ખોડિયાર જય ખોડિયાર
મારી દાતણીએ મારી દાતણીએ મારી દાતણીએ વટે રે આવર કોડિયા આવડ તારો આવડ તારો આવડ બતારો એ આવડ તારો આવડ તારો રોઈ સારા બાની હજો એને હજો મારી દાતણીએ મારી દાતણીએ વસે રે આવડ ખોડિયા મારી તારો મુઠી ધૂળ નો મારી ઘુઘરિયાળી મેલડી ગળી મલો કહેવાય એ મારી ગઢખોડો ના કાંગરાની દેવી અરે મારી હવા વેતની કાળી નાગણી મારી ઘુઘરિયાળી મેલડી કહેવાય મારી નાગના કઈડા મારી મેલડી ખાડા તણ દી જીવે નાગના કઈડા ખાડા તણ દી જીવી જાય અને કદાચ ગઢ ખોડુના કાંગરા વાળી ભગવતી મારી ઘુઘરિયારી મેલડી કે હવા વેતની નાગણી બની જાવ અને જમણા પગના અંગૂઠે જો ડંખ મારી અને પછાડીને જો મારું નહીં ને એ તો રાફડામાં બેઠેલી કદાચ કાળી નાગણ હું ઘુઘરિયાળી મેલડી નો કહેવાય બાપ આ દેવા જોજે મારી ઘુઘરિયાળી મેલડી તારો વેણ જાય મેણ નો વટાવ જવા દેતી ના મારી તારો મુઠી ધૂળ નો મારી ઘુઘરિયાળી મેલડી તારો મુઠી ધૂળ નો તને મલોન વાગે દીના રે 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 મારી ક્યાં ગઈ મારી ઘુઘરિયાળી મારી મેલડી તને યાદ ટકોર કરાઈ ની મારી ઘુઘરિયાળી મેલડી દેવી
રે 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 બધા ગઢખોડુના કાંગરે બેઠી હોય તો ભલે નવદીવાઈના ટોટે બેઠી હોય તો ભલે અને સાહેબ અહીંયા બાજુમાં જાજુ નહીં પણ 17-18 કિલોમીટર થાય અહીંથી 17-18 કિલોમીટર યશપાલભાઈ પંખીના નાના એવા માળા જેવડું ગામડું વડોદ અને વડોદના પાધરમાં એ મારી ગંગુભાની ઓઢની મેલડી કે જો કદાચ નાગની બની અને જો સોટી ન જાવ ને તો મને ગંગુભાના વ્યવહારની કાળી નાગની મને મેલડીને ખોટ પડી જાય જોઈએ મારી ગંગુભાના એ મોરા ભાગની દેવી મારી તને કોણ સમજાવે મારી ગગુભાની ઓઢની મેલડી તને કોણ મનાવે જય મેલડી જય મેલડી જોજે મારી વડોદના પાછળ એ મારી ગગુભાની મેલડી હુના મેકીન મારી દેવી મોઈ જાતી નહીં જાતી ના દુનિયાની અંદર મેલડી વાળા મોળા નો હોય ને મોળા હોય ઈ મેલડી વાળા નો હોય બાપ અને દુનિયામાં જગતની અંદર વડોદના પાછળમાં એકવાર જાજો અને વડોદના પાછળમાં મારી ઓઢની મેલડી બેઠી છે સાહેબ એના ઘડીવલાની સામે નજર કરીને નજર માંડો અને મારી ગગુભાનો વ્યવહાર લઈને બેઠી હોય એ દુનિયામાં જો થવાની થશે એની વાતો ન કરી દઉં ને એ તો વડોદની કાળી નાગન નો કહેવાય કાળી નાગન નો કહેવાય એ આ મેલડી એ આ મેલડી મારી તને કોણ સમજાવે આ બોટા મારી તને કોણ મનાવે મારા સાયા એ દુખિયા હોય ને દસુભા એને મેલડી સાંભળે હો અને જેને મેલડી ની માથે વિશ્વાસ હોય મેલડી ની હાડું થઈને જેને હાડ હોમી દીધા હોય આ પંકજ સાઉન્ડ અને જગત ની અંદર મારી ગંગુભાનો વ્યવહાર લઈને બેઠી હોય મારી વડોદના પાછળમાં હો બાપ ઉપર આપને નીચે ધરતી જગતમાં બીજું કાંઈ ન હોય હો અને સાહેબ માવતર ફાર્મ અને માવતર ફાર્મ ની અંદર મારી ગગુબાની મેલડી ઓઢની મેલડી હો સાહેબ સાહેબ દેવી ક્યારે સાંભળે જ્યારે મા બાપ હગા વાલા મામા મોહાર બધું ખૂટી જાય અને ઉપર આપને નીચે ધરતી હોય ને તમારી આગળ બીજો કોઈનો સહારો ન હોય ને ઉપર આપ
નીચે ધરતી કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામા ખૂટી જાય, મોહાળ ખૂટી જાય, હગા ખૂટી જાય, વાલા ખૂટી જાય, પોતાના હોય પાયરકા બને. અને સાહેબ જેથી કોઈ ન હોય ને તેથી મારી ધર્મમાં હંગત કરી અને મારી ગગુ ભાની મેલડી ગગુ ભાન સપનામાં આવીને જગાડીને કહે કે એ ગગુ ભુવા જાય હું તારી ગાડી મેલડી આવી વાત ગાડી મેલડી આવી વાત. જોઈએ મને વડોદના પાથરમાં લઈ જઈ મારી ઓટની મેલડી મને છેતરીશ નહીં છેતરીશ ના. પણ આ ધરતીનો શેરો હોય ત્યાં સુધી વયો જા અને વડોદના બાજારમાં મને ગગુ ભુવાની મેલડીને યાદ કરીને વડોદના બાજારમાં ત્રણ તાજમ કરીને વયો જા. એ તારી બંદૂક ને તારી રાઇફલ કદાચ ટૂંકી પડે મને મેલડીને પોગતા વાર ન લાગે અડધી રાતે બોલાય અને દુનિયામાં જો વડોદનું બાજાર છોડીને તો આવું નહીં ને એ તો દુનિયામાં તારી કાળી નાગણ મેલડી ન હોય બાપ નાગણ મેલડી ન હોય. આ તો મારી વગર ગોળીની રાઇફલ કહેવાય અને ગમે અહીંયા ભડાકા કરો ત્યાં ભડાકા કરી નાખે મારી મેલડી મેલડી મારી જોઈએ તારા ઓસિયાળા રાખજે મારી માણા ના ખાવા દેતી નહીં મેલડી. અને સાહેબ મેલડી દુનિયામાં જગતમાં એમ કે મેલડી એટલે કોણ પણ સાહેબ મેલડી નું તો નામ ન લેવાય પણ મેલડી વાળા હોય એનું નામ ન લેવાય બાપ નામ ન લેવાય બાપ. એ મેલડી વાળા હોય એની સામે ખાલી ખોટી આંગળી આમ લાંબી કરે ને અને મારી મેલડી કે મારી જગતમાં ઓટમાં બેઠેલી મારી મેલડી વડોદના પાથરની કાળી નાગણી બોલે ઓ બાપ. એ લાંબી આંગળી કરીને જો ખંભામાંથી ખેડવી નાખું અને ઊંચી આંચ કરીને જોવે એ જીવતા એના લોચન નો કાઢી નાખું ને તો ગગુ ભુવાનો વ્યવહાર ગાડી નાગણ મેલડી નો હોય બા ગાડી નાગણ મેલડી ગાડી મારા વડવા આવ્યા ગયા મારી દેવી મન મરતા પહેલા મારા ગગુ કોઈ મને દીધા તા મારી મેલડી તારા ના. એ દુનિયામાં ભુવા આપણી કોઈ ભક્તિ નહીં આપણી કોઈ બંદગી નહીં આપણી કોઈ શક્તિ નહીં આપણી કોઈ તાકાત નહીં. આ દેવી બધી જે ઓળખાય છે ને એ આપણા વડવાના પોઈન્ટ પોકાર છે વડવાના પોઈન્ટ થી ઓળખાય બાકી આપણી કોઈ ભક્તિ નથી ભાઈ. હિરિયા લાસુડીની મેલડી થઈ ગઈ કાનિયા જોગીની હરમાર મેલડી થઈ ગઈ ગોબરાની ગરીબાઈની મેલડી થઈ ગઈ અલમપરની અંદર મારી રામજી જબરાની મેલડી થઈ ગઈ ભાઈ. અને સાહેબ એ મારા ગગુભાઈએ મારી મેલડીને હાથમાં ધગધગતા ઈંગારા લઈને એની ભક્તિ કરી છે ગુગળનો ગાંઠિયો તેલનો તરસગો નાખી અને મારી મેલડીને જમાડી છે ને કીધું છે જોજે માં. અને સાહેબ દેવી કોઈ દુબળી નથી દુબળ્યો આપણો ભરોસો ને વિશ્વાસ છે હો બાપ. બોલો ક્યાં ગઈ મારી ઘુઘરિયાળી મેલડી ક્યાં ગઈ મારી નગટી વાયના ટોડાની દેવી ક્યાં ગઈ મારી વડોદવાળી ક્યાં ગઈ મારી વહતડીના હામા કાંઠાની કાળી નાગણી.
હરખનો હિલોળો લાઈવ ને લાઈવ ને લાઈવ ને લાઈવ ને જોજે સાહેબ જેને દુઃખ પડ્યું હોય જેને વેઠવું હોય ને જેને વીસી કઈડો હોય ને વિકી દાદા એ વીસી ની વેદના તો જેને કઈડો હોય એને ખબર હોય જેથી પોતાના પાયરકા બને અને સામે લાકડી લઈને ઊભા રહે ને તેથી મન દેવી સાંભળે કે આજ મારો પોતાનો મારી સામે ઊભો હોય બાપ સામે ઊભો હોય બાપ આવો ઘટાદાર વડલો ભોજી આ વડલો રહ્યો ને ઈ રોવે હો એટલે ડાળિયું એને કહે છે કેમ રોવે ગાંડા તું કપાવાનો છું તો અમે તારી ભેગા છીએ અમે ડાળિયું છીએ તારી અમને દુઃખ તો થાય અમને વાગે જેથી વડલાએ કીધું કે મને એનું રોવું નથી આવતું તો આ કવાડાના ઘા વાગે એટલે તને રોવું આવે કે ના બાપ મને કુવાડાના ઘા વાગે છે ને એનું મને રોવું નથી આવતું પણ એ કુવાડાની અંદર આ હાથો રહ્યો એ મારો લાકડાનો છે એનું મને રોવું આવે છે બાપ પોતાના હોય એમ આપણને મારે ને તેથી આહુડા પડે કે આજ મારા પોતાના મન મારે એટલે મને દુઃખ લાગે મારા પોતાના મન મારી જાય એટલે મારી આંખમાંથી આહુડા પડે નકર મારી મેલડી બેઠી હોય ને કોઈના બાપની તાકાત નથી લાંબી આંગળી કરાય બાપ આંગળી કરાય બાપ મારી વડોદરની મારી હવા વેતની કાળી નાગણી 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 મારી કુડા કંડિયાની દછેલી કાળી નાગણી મારી ભૂભરિયાની મેલડી મારી નગટી વાયના ટોડાની દેવી મારી મહાની મેલડી બોલાવો બોલાવો તને બોલાવો યશપાલભાઈ જીવતા હોય ને તો ઉઘરાણી કાંઠલો પકડીને ઘરે પણ મરી ગયા પછી માણા ભૂલી જાય પણ મરી ગયા પછી જે ઠેઠ મસાણ સુધી ઉઘરાણી કરવા જાય ને ઈ કંડિયાની કાળી નાગણ મેલડી એક જ જાય બાકી કોઈ ન જાય હો બાપ કોઈ ન જાય હો બાપ એ બાપ એ એનું લેણું નો ચૂકી શકી મેલડી નું હોય અને દીધા વગરના વયા જાવી ને પણ મારી મેલડી કે તને ગાંડા જાવા ન દો કારણ કે તું મારો સોર છું મારો લેણિયા છું અને મારું લેણું ચૂકા વગર કાળા માથાનો માનવી આ જગતમાંથી વયો જાય ને તો મન મહાની મેલડીને કોણ ઓળખે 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 યાર મારી જોઈએ
હાલો અહીંયા નગદી વાવ મેલડીમાં ગ્રુપ તરફથી વઢવાણ એ 11,000 રૂપિયા આપે છે. એકવાર જોરદાર તાલીથી વધારેલો સાહેબ. તાલી પાડો, આપણે ટાઈટ ની તાલી પાડી તો ટાઈટ ઉડી જાય સાહેબ. વિનંતી ચેક હાલો હાલો હાલો